So till now we have discussed one part. Okay, આ પાર્ટ આપણે પહેલાં એકવાર અપલોડ કરેલો હતો, બટ ડ્યુ ટુ સમ ઓડિયો પ્રોબ્લેમ બરાબર છે આપણે એ વસ્તુને સરખી રીતના જોઈ શકેલ છે નહીં. ઓકે, તો ફરી પાછું આજે આપણે આ પાર્ટ છે એ મૂકીએ છીએ જેથી કરીને તમને આખું ઓડિયો સહિતનું વસ્તુ છે એ મળી જાય અને એકદમ ક્લિયર તમને આ પાર્ટ છે એ થઈ જાય. સો લાસ્ટ જે સેશન હતું એની અંદરમાં આપણે ઇન્ટ્રોડક્શન ને પ્રોસેસ ઓફ ફ્રેમિંગ કોન્સ્ટિટ્યુશન જોયેલું હતું. આજે આપણે જોશું વોટ ઇઝ પ્રિએમ્બલ. ઓકે, preamble is the core and important part of constitution. Indian constitution begins with preamble. કોન્સ્ટિટ્યુશનનો એક બહુ જ મહત્ત્વનો પાર્ટ છે અને ઇન્ડિયાનું જે કોન્સ્ટિટ્યુશન છે એ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? પ્રિએમ્બલથી. The words written in the preamble highlights the soul of the constitution. જે પણ વસ્તુ પ્રિએમ્બલની અંદરમાં લખેલી છે, ઓકે, એ જેટલી પણ વસ્તુ કોન્સ્ટિટ્યુશનની અંદરમાં છે એને હાઇલાઇટ છે એ કરે છે. ટૂંકમાં જે વસ્તુ પ્રિએમ્બલમાં લખેલી છે એની ડિટેલ્ડ વસ્તુ બધી છે એ કોન્સ્ટિટ્યુશનમાં અંદરમાં છે. હવે પ્રિએમ્બલની અંદરમાં શું શું વસ્તુ લખેલી છે એ આપણે જોશું. We the people of India having solemnly resolved into a sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens justice, social, economic and political. ઓકે, તો અમે ઇન્ડિયાના માણસો પોતાની રીતને બરાબર છે, પાવર પોતાની પાસે છે, અમે પોતે જે રહીએ છીએ એ બધે માણસો સોશિયાલિસ્ટ, સેક્યુલર રીતના, ડેમોક્રેટિક કન્ટ્રીમાં, રિપબ્લિક રીતના કે જેમાં પબ્લિકની પાસે વધારે પાવર છે. ઓકે, અને ભેગું બધા જ માણસો છે એ આ વસ્તુ છે બધા જ માણસો માટે છે અને બધા જ માણસોને જસ્ટિસ છે એ મળવી જોઈએ. તો જસ્ટિસ કેવી કેવી મળવી જોઈએ? તો સોશિયલ, ઇકોનોમિક એન્ડ પોલિટિકલ જસ્ટિસ છે એ મળવી જોઈએ. લિબર્ટી ઓફ થોટ, એક્સપ્રેશન, બિલીફ, ફેથ એન્ડ વર્શિપ. જે પણ સિટીઝન છે એને પોતાને લિબર્ટી છે કે એને જે વસ્તુ વિચારવી હોય વિચારી શકે છે, એક્સપ્રેસ કરવી હોય, બિલીફ કરવી હોય કે ગમે એ વસ્તુ તરફ એને ફેથ હોય તો એ વસ્તુ એ પોતાની રીતના કરી શકે છે. ઇક્વાલિટી ઓફ સ્ટેટસ એન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી એન્ડ ટુ પ્રમોટ એમોંગ ધેમ ઓલ ફ્રેટર્નિટી એશ્યોરિંગ ધી ડિગ્નિટી ઓફ ધી ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ધી યુનિટી એન્ડ ઇન્ટિગ્રિટી ઓફ ધી નેશન. બધા જ માણસ છે એને પોતાનું જે સ્ટેટસ છે અને ઓપોર્ચ્યુનિટીઝ છે બધા જ માટે, બધા જ સિટીઝન ઓફ ઇન્ડિયા માટે ઇક્વલ છે. ઓકે, અને બધા જ માણસો છે એક સાથે એકબીજાના સાથ સહકારથી ભાઈચારા સાથે છે એ રહેવા જોઈએ જેથી કરીને નેશનની યુનિટી અને ઇન્ટિગ્રિટી છે એ મેન્ટેન છે એ રહે. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution. અત્યારે જે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી છે જેમાં 26મો દિવસ છે નવેમ્બરનો 1949ની અંદરમાં આ દિવસે અમે આ જે કોન્સ્ટિટ્યુશન અમે જે ઇન્ડિયાના માણસોએ ફોર્મ કર્યું છે એ એડોપ્ટ, એનેક્ટ ને અમને પોતાને આ કોન્સ્ટિટ્યુશન છે આપીએ છીએ. તો આ બધી વસ્તુ લખેલી છે પ્રિએમ્બલની અંદરમાં. The preamble remained unchanged till 1976. In 1976, the words socialist, secular, unity and integrity of nation were added. તો 1976 સુધીમાં પ્રિએમ્બલની અંદરમાં કાંઈ ચેન્જ થતું નથી. એના પછી સોશિયાલિસ્ટ, સેક્યુલર, યુનિટી એન્ડ ઇન્ટિગ્રિટી આ બધી વર્ડ એડ કરવામાં આવે છે. The preamble verbalized the fundamental objectives of the constitution, aims, આઈડિયાઝ એન્ડ પ્રિન્સિપલ્સ. ઓકે, તો પ્રિએમ્બલ છે આપણને શું કરે છે કે ભાઈ જે બધી આપણા ઓબ્જેક્ટિવ્સ છે કોન્સ્ટિટ્યુશનના, એના એમ્સ છે, એની આઈડિયાઝ છે, એના અલગ અલગ પ્રિન્સિપલ્સ છે, એની ઉપરથી ઇન્સાઇટ આપણને આપે છે. Therefore, the preamble straightaway gives a clear insight of the rule of welfare. The preamble reflects constitution framers' psyche. Okay, તો જે કોન્સ્ટિટ્યુશન બનાવનાર માણસ હતા એ લોકોની સાયકોલોજી, એ લોકોનું બિલીફ, એ લોકોની થિંકિંગ શું હતું કે ભાઈ બધા જ માણસો છે જે ઇન્ડિયામાં રહે છે એનું સારું થાય, મીન્સ કે રૂલ ઓફ વેલફેર, કે બધા જ માણસોનું સરખી રીતના વેલબિંગ થાય. એ પર્ટિક્યુલર સાયકોલોજીથી છે એ આ આખું કોન્સ્ટિટ્યુશન બનાવવામાં આવેલું છે. Importance of Constitution, importance of preamble. The preamble as a soul of the Constitution is also an important necessity. To understand the framing of any law or its interpretation, preamble gives us proper
ગાઈડન્સ. પ્રિએમ્બલ છે સોલ ઓફ કોન્સ્ટિટ્યુશન છે. જો તમારે કોન્સ્ટિટ્યુશનને સમજવું હોય તો એની પહેલાં તમે જો પ્રિએમ્બલ તમને આઈડિયા હોય કે કેવી રીતના બધી વસ્તુ લખેલી છે તો પ્રિએમ્બલ છે એ તમને ગાઈડન્સ તરીકે આગળ જઈને કામ આવી શકે છે એટ ધી ટાઈમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ કોન્સ્ટિટ્યુશન. To understand the policy behind the framing of any law, preamble plays an important role. The preamble is useful tool to avoid the trouble interpretation of the constitution. જો આપણે એક ફાઇન્ડ કરવું હોય કે ભાઈ કયા લો છે શું કામ બનાવવામાં આવેલા છે, કોના માટે બનાવેલા છે, કયા બેઝિસ ઉપર બનાવવામાં આવેલા છે, તો જો તમે પ્રિએમ્બલ એકવાર જોઈ લ્યો એના પછી તમે પર્ટિક્યુલર ગમે લોનો ઇન્ટરપ્રિટેશન કરશો તો ઇઝીલી તમને એના એમ્સ, ઓબ્જેક્ટિવ્સ ને શું કામ વસ્તુ કોન્સ્ટિટ્યુશનમાં નાખવામાં આવેલી છે એ બધી જ માહિતી પૂરેપૂરી રીતના ઇઝીલી તમને ઇન્ટરપ્રેટ થઈ જશે. When any ambiguity or obscure details in law arises, preamble helps in understanding and interpreting the law. Thus, preamble serves as the compass to understand the provisions of the constitutional laws. કે જ્યારે પણ એવું થાય કે ભાઈ તમને કંઈક વસ્તુ છે એની એક્ઝેક્ટનેસ ખબર નથી, તમને એ વસ્તુ સરખી રીતના ક્લિયર નથી, ઓકે, ગમે ત્યારે તમે ગમે લો સમજતા હો ત્યારે, ઓકે, તો ત્યારે છે પ્રિએમ્બલ છે તમને હેલ્પફુલ પ્રૂવ થાય છે ફોર અન્ડરસ્ટેન્ડિંગ ધી લોસ. Preamble is nation's unity, integrity, and is the standard crust of brotherhood among citizens who are having noble sentiments and ideals. Preamble is backed by the high ideals and goals. તો પ્રિએમ્બલ છે એ આપણને ક્યાં કામ આવે છે તો ભાઈ પ્રિએમ્બલ એક પ્રકારથી આપણા નેશનની યુનિટી, ઇન્ટિગ્રિટી, આપણું જે અંદરમાં જે દેશમાં ભાઈચારો રહેલો છે, ઓકે, તો આ બધી વસ્તુને ભેગું કરીને છે એ પ્રિએમ્બલ છે આખું લખવામાં આવેલું છે જેથી કરીને છે એ આખું નેશન છે એ સરખી રીતના રહે છે અને કોન્સ્ટિટ્યુશનમાં આ જ બધી વસ્તુ ડિટેલ વસ્તુ છે આપેલી છે. પિલર્સ ઓફ પ્રિએમ્બલની આપણે વાત કરશું તો પિલર્સ તો ઘણા બધા છે, જેટલા બધા નામ આપણને પ્રિએમ્બલમાં આપેલા હતા એ બધા જ આની અંદરમાં પ્રિએમ્બલના પિલર્સ છે, ઓકે, પણ આમાંથી આપણે મેઇન જે ત્રણ ડિસ્કસ કરશું એ હશે ડેમોક્રેસી, સોશિયાલિસ્ટ એન્ડ સેક્યુલર, ઓકે. The words inscribed in the preamble are "We the people of India, sovereign, socialist, secular, democratic republic, justice, liberty, fraternity and equality." Here we will study the following three main pillars of the preamble. Democracy. The ultimate sovereignty of power is with the people according to the Indian Constitution. કે જે પાવર છે એ કોની હાથમાં છે? માણસોના હાથમાં છે, કારણ કે ડેમોક્રેસી છે ઇન્ડિયાની અંદરમાં. There is no particular regime of any one particular person. Instead, it is with the people. કોઈ પણ એક માણસના હાથમાં પૂરેપૂરું કંટ્રોલ છે નહીં સિસ્ટમનો, બરોબર છે. જેટલા પણ માણસો ઇન્ડિયામાં છે એ બધે જ માણસો ભેગા થઈને છે આખી વસ્તુ ચલાવે છે. Democracy, the word is derived from the Greek word demos means people and kratos means power. Country's power is not with the group of the people. Instead, it is with the people of the country. Okay. તો ડેમોક્રેસી તમને વર્ડ કીધું કે ભાઈ ક્યાંથી આવ્યું છે તો ભાઈ ગ્રીક વર્ડ છે ડેમોસ ને ક્રાતોસ, એમાંથી આ વસ્તુ આવેલી છે, ઓકે. અને એમાં મિનિંગ શું છે એનો કે ભાઈ કન્ટ્રીનો જે પાવર છે એ ખાલી એક ગ્રુપ પાસે હોતું નથી, ગ્રુપ ઓફ પીપલ પાસે, પણ જેટલા પણ માણસો ઇન્ડિયામાં રહે છે કન્ટ્રીની અંદરમાં એની પાસે પાવર હોય છે. Democratic state administration is such an arrangement in which there is equal justice for people to social, economic and political and having equal right of participation. કે ડેમોક્રેટિક સ્ટેટ એડમિનિસ્ટ્રેશન હોય તો એ કેવી રીતના કામ કરતું હોય કે જેમાં જેટલા પણ માણસો ઇન્ડિયામાં રહે છે એ બધા જ માણસો છે એનું સોશિયલ, ઇકોનોમિક અને પોલિટિકલી બધાને ઇક્વલ રાઇટ્સ છે મળવી જોઈએ. ઇન ડેમોક્રેટિક ઇન્ડિયા people elect the leaders through their choice by casting vote to represent those leaders in the parliament and thereafter assuming the post of prime minister and his or her cabinet. કે તો ઇન્ડિયામાં કેવી સિસ્ટમ છે ડેમોક્રેટિક ઇન્ડિયાની અંદરમાં કે માણસો છે એ જે એના અલગ અલગ જે ઇલેક્શન થતા હોય છે એમાં જે કેન્ડિડેટ્સ છે એને વોટ્સ છે આપે છે જે એને ગમતા હોય, બરોબર છે, એ વોટ્સ એને આપશે ને એના પછી છે એ પાર્લામેન્ટમાં ગવર્મેન્ટ ક્રિએટ થશે. જે માણસ છે લાયકદાર હશે એને પ્રાઇમ મિનિસ્ટર બનાવવામાં આવશે અને જે કેબિનેટના લાયકદાર હશે એને અલગ અલગ કેબિનેટ્સ છે સોંપવામાં આવશે. Executive do not have absolute power. They are given specific time limit. Similarly, the voters elect state and local self-government. જેટલી પણ ગવર્મેન્ટની ઓફિશિયલ બોડીઝ છે જે કામ કરે છે ફોર ધી પીપલ એ બધી જ વસ્તુ છે એ માણસો દ્વારા ઇલેક્ટ કરવામાં આવે છે ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી. Hence, democracy means by the people, for the people and of the people. Okay. માણસો દ્વારા,
માણસો માટે અને માણસોથી. Cabinet consists member of parliament. Cabinet of ministers responsible to the parliament. Any citizen of India who possesses required constitutional eligibility can contest the election. ઓકે, તો કેબિનેટ્સ છે એ પાર્લામેન્ટમાં રિપ્રેઝન્ટ છે કરતા હોય છે. ઓકે, અને પાર્લામેન્ટની બધી એક્ટિવિટીઝમાં કેબિનેટ્સ છે એ તમને જવાબદાર છે એ ગણાશે. કોઈ પણ સિટીઝન છે જો એની એક ક્રાઇટેરિયા હોય ફૂલફિલ કરવાનો ઇલેક્શનમાં કન્ટેસ્ટ કરવા માટે, એ જો ક્રાઇટેરિયા ફૂલફિલ કરતો હશે તો એ પોતાની રીતના એ પણ ઇલેક્શન છે કન્ટેસ્ટ કરી શકે છે. મિનિસ્ટ્રીયલ પોઝિશન આર નોટ એક્વાયર્ડ હેરિડિટરી. Each elected government has 5 years of tenure. This government works under the principles of constitution and therefore it is known as the responsible government. ઓકે, તો મિનિસ્ટરની પોઝિશન એવું નથી કે ભાઈ હેરિડિટી વાઇઝ છે એકબીજાને આપતા રહે વારસામાં, બરાબર છે કે અત્યારે કોઈક છે ચીફ મિનિસ્ટર હોય તો આગળ જઈને એનો દીકરો છે ચીફ મિનિસ્ટર બને, એનો પોતરો છે બને, એવી રીતના એવી કંઈ સિસ્ટમ આપણને જોવા મળતી નથી. ઓકે, બધી જ ગવર્મેન્ટ છે 5 વર્ષ માટે ઇલેક્ટ છે થાય છે અને એને અકોર્ડિંગ ટુ કોન્સ્ટિટ્યુશન કામ છે કરવાનું હોય છે. એ ગવર્મેન્ટને આપણે રેસ્પોન્સિબલ ગવર્મેન્ટ પણ કહીએ છીએ. The democratic government is based on literacy, equality and feeling of fraternity and continuously work to achieve these goals. ડેમોક્રેટિક જે ગવર્મેન્ટ છે કોના પર બેસ્ટ છે તો ભાઈ માણસોના લિબર્ટી, બધાને ઇક્વલ સ્ટેટસ આપવું અને બધે ભાઈચારાથી રહી શકે. અને અલ્ટિમેટલી જે એમ છે ગમે તે ગવર્મેન્ટનો કોન્સ્ટન્ટલી આ જ છે એ રહે છે. The constitution disseminates the power to people to cast their vote according to their free will and thereby it instills confidence in the constitution. કોન્સ્ટિટ્યુશન છે એ માણસોને પાવર આપેલો છે કે ભાઈ એ લોકો પોતાની રીતના વોટિંગ છે એ કરી શકે છે, જેથી કરીને એ અલ્ટિમેટલી છે માણસોને છે એ ગવર્મેન્ટ અને કોન્સ્ટિટ્યુશન ઉપર છે પૂરેપૂરું કોન્ફિડન્સ છે આવે છે. The Constitution of Democratic India renders fundamental rights, principle for political direction, parliament, member of assembly, independent and impartial justice and election commission are these provisions which make our country democratic in every means. Okay. તો જે ડેમોક્રેટિક ઇન્ડિયાનું કોન્સ્ટિટ્યુશન છે એની અંદરમાં અલગ અલગ જે અરેન્જમેન્ટ્સ કયા છે ફંડામેન્ટલ રાઇટ્સના, બરાબર છે, અલગ અલગ જે પોલિટિકલ ડાયરેક્શન્સ છે, પાર્લામેન્ટ છે, મેમ્બર ઓફ એસેમ્બલીઝ છે, બરાબર છે, જ્યુડિશિયરી છે. ઓકે, તો આ બધી વસ્તુના કારણે જે ઇન્ડિયા છે એને કોન્સ્ટિટ્યુશનમાં જે વસ્તુ આપણે લખેલી છે એને પૂરેપૂરી રીતના ડેમોક્રેટિક છે પ્રૂવ છે એ કરે છે. Adult suffrage means the citizen above 18 years of age can cast his or her vote to one's choice of leader without discriminating caste, creed, religion, language, gender, education and income of birthplace, but it is essential that the citizens are enlisted in the electoral list. Okay. એક માણસ જે 18 વર્ષની ઉપરનો થઈ જાય છે એના પછી એ કોઈ પણ ડિસ્ક્રિમિનેશન વગર છે પોતાને જે લીડર ગમતો હોય છે એ પર્ટિક્યુલર લીડરને છે એ વોટ છે આપી શકે છે વિધાઉટ એની બાયસ ઓફ રિલિજન, કાસ્ટ, લેંગ્વેજ, જેન્ડર, એજ્યુકેશન. ઓકે, આ વસ્તુ છે ઓકે એને પૂરેપૂરો અધિકાર છે મળે છે, બટ સાથે સાથે એનું નામ છે ઇલેક્ટોરલ લિસ્ટમાં હોવું જોઈએ. મીન્સ કે એની પાસે પર્ટિક્યુલર માણસ પાસે જે 18 યર્સ અબાવનો છે એની પાસે પોતાનું ઇલેક્શન આઈડી કાર્ડ હોવું જોઈએ. ઓકે, તો જ છે ઇલેક્ટોરલ લિસ્ટમાં આવશે અને અલ્ટિમેટલી એ વોટિંગ છે કરી શકશે. સેકન્ડ પિલર ઇઝ સોશિયાલિસ્ટ. In the year 1976, by the 42nd Indian Constitution Amendment, Constitution of India added in the 42nd Amendment the word socialist. તો સોશિયાલિસ્ટ વર્ડ છે 42nd અમેન્ડમેન્ટની અંદરમાં ઇન્ડિયાના કોન્સ્ટિટ્યુશનમાં એડ કરવામાં આવે છે. Most of the provision in the Constitution of India directly or indirectly show social revolution which brought social and economic equality and furthered the aim of the welfare state. જે અલગ અલગ કોન્સ્ટિટ્યુશનમાં પ્રોવિઝન્સ આપેલા છે એ ડાયરેક્ટલી અથવા ઇનડાયરેક્ટલી સોશિયલ રેવોલ્યુશન માટે છે બનાવવામાં આવેલા છે, જેથી કરીને બધા જ માણસોને સરખી રીતના પોતાની સોશિયલ અને ઇકોનોમિક ઇક્વાલિટી છે એ સરખી રીતના મળી શકે. The principle of socialist pattern direct social, economic and political equality for citizen as given in the preamble. સોશિયાલિસ્ટની જે સિસ્ટમ છે એનું મેન એમ શું છે કે ભાઈ બધા જ માણસોને સોશિયલી, ઇકોનોમિકલી અને પોલિટિકલી સરખી રીતના ઇક્વાલિટી છે મળી શકે. It is now regarded as a prime feature of state. It reflects the fact that the India is committed to secure social, economic and political justice for all its people. Okay, તો આ જે આપણી ગવર્મેન્ટ છે એનો પ્રાઇમ ફીચર છે. ઓકે, ને આના કારણે ઇન્ડિયા છે ઓકે એ કમિટેડ થઈ જાય છે કે ભાઈ કે એના જે જેટલા પણ માણસો છે એના સિટીઝન્સ છે એ બધાને સોશિયલ, ઇકોનોમિક અને પોલિટિકલ જસ્ટિસ છે એ સરખી રીતના પ્રોવાઈડ કરે છે.
India stands for abolishing all the forms of exploitation as well as for securing equitable distribution of income, resources and wealth. ઇન્ડિયા એવો પ્રયત્ન કરે છે કે ભાઈ જેટલા પણ ફોર્મ્સ ઓફ એક્સપ્લોટેશન છે જેમાં માણસોની છેતરપિંડી થાય છે એ બધા જ ફોર્મ છે ઇન્ડિયા છે એ કાઢી નાખે અને સારી એવી સોસાયટી જેની અંદરમાં બધા જ માણસોને ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ થતું હોય, ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ રિસોર્સિસ થતું હોય, ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ છે થતું હોય. Any one particular person should not have power over all states. Instead, everyone should have equal opportunity by getting facilities and provisions from society and thereby eliminating discrimination of rich and poor. ઓકે, તો કેવું એમ આપણે સોશિયાલિસ્ટિકની અંદરમાં કરીએ છીએ કે કોઈ પણ એક માણસના હાથમાં બધી અસેટ કે પાવર છે હોવું જોઈએ નહીં. એના કરતાં જેટલા પણ માણસો ઇન્ડિયામાં રહે છે એ બધા જ માણસો પાસે ઇક્વલ પાવર છે હોવું જોઈએ અને કોઈ પણ માણસને ડિસ્ક્રિમિનેશન છે એ થવું જોઈએ નહીં રિગાર્ડિંગ રિચ ઓર પુઅર. તો એવી રીતના એક સોસાયટી બનાવવાનું છે ઇન્ડિયા પ્રયત્ન કરે છે. Therefore, we can say that Constitution of India is a socialist document. એ માટે આપણે એવું કહી શકીએ છીએ કે ભાઈ ઇન્ડિયાનું જે કોન્સ્ટિટ્યુશન છે એ સોશિયાલિસ્ટિક ડોક્યુમેન્ટ છે. સેક્યુલરિઝમ, થર્ડ પિલર આપણું છે એ છે secularism. In the year 1976, by the 42nd Indian Constitution Amendment, the word secularism was inserted. India is a secular country. India can never become one particular religious country as per the provision of the Constitution. India છે સેક્યુલર કન્ટ્રી છે. કોઈ દિવસ એવી વસ્તુ બનશે નહીં કે ઇન્ડિયા છે એ પૂરેપૂરી રીતના એક રિલિજન ફોલો કરતી હોય એવી કન્ટ્રી છે એ બની શકે. India does not follow any particular religion, so the country never promotes any religious activity. The country cannot involve any secular activity with religious activity. ઓકે, તો ઇન્ડિયા છે એ કોઈ પણ એક પર્ટિક્યુલર રિલિજનને મહત્ત્વ આપતી નથી, કોઈ પણ એક પર્ટિક્યુલર રિલિજનને ફોલો છે એ કરતી નથી. બધા જ રિલિજનને ઇક્વલી પ્રમોટ છે એ કરે છે અને ઇન્ડિયા છે એ કોઈ પણ એવી રિલિજિયસ એક્ટિવિટી હશે એની અંદરમાં ઇન્વોલ્વ છે એ થઈ શકશે નહીં. The citizen of the country has the freedom to choose his or her religion. The country cannot discriminate a citizen on religious basis. ઓકે, તો બધા જ માણસોને છૂટ છે કે એને જે પર્ટિક્યુલર રિલિજન ચૂઝ કરવું હોય એ કરી શકે છે. કન્ટ્રી છે એને ફોર્સ કરી શકતી નથી કે ભાઈ તમે આ જ પર્ટિક્યુલર રિલિજન છે એ ફોલો છે એ કરો, અથવા તો એને એ પર્ટિક્યુલર રિલિજનના બેઝ ઉપર છે ડિસ્ક્રિમિનેટ પણ કરી શકતી નથી. Equal job opportunities and political rights to the citizen are given without any religious discrimination. બધા જ માણસો છે, બધા રિલિજનના માણસો છે એને અલગ અલગ ઇક્વલ જોબ ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે, પોલિટિકલ રાઇટ્સ આપવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું રિલિજિયસ ડિસ્ક્રિમિનેશન રહેવું જોઈએ નહીં. In this way, secularism is the basic foundation and mandatory feature of constitution. આ જ માટે સેક્યુલરિઝમને આપણે બેઝિક ફાઉન્ડેશન ઓફ કોન્સ્ટિટ્યુશન અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ફીચર છે કોન્સ્ટિટ્યુશનનું ગણીએ છીએ. સર્વધર્મ સમદૃષ્ટિ અને સર્વધર્મ સંભવ આર ધી પ્રિન્સિપલ્સ ઇન્કોર્પોરેટ ઇન ધી કોન્સ્ટિટ્યુશન. બધા જ ધર્મો છે બરાબર છે એને પોતાને મહત્ત્વ આપવું અને બધા જ ધર્મો છે એ ઇન્ડિયામાં ફોલો છે એ થવા જોઈએ. આ પ્રિન્સિપલ છે આપણે કોન્સ્ટિટ્યુશનમાં ઇન્કોર્પોરેટ કરેલો છે. So, no particular religion would be encouraged in any states. There is no prohibition on any citizen to propagate his or her religious beliefs, trust and faith. એ માટે બધા જ માણસો પોતપોતાનું રિલિજન છે સરખી રીતના પ્રોપોગેટ કરી શકે છે. ઓકે, અને કોઈ પણ માણસને પ્રોહિબિટ નથી કરવામાં આવતો એ તમે આ પર્ટિક્યુલર રિલિજન ફોલો છે કરો માં. ઓકે, સો ધીસ વોઝ અવર લાસ્ટ પિલર. ઓકે, પ્રિએમ્બલનું. આગળ હવે આપણે પાછું છે એ ન્યૂ લેક્ચરમાં નવી વસ્તુ ડિસ્કસ છે કરશું. ત્યાર સુધી બધાને ગુડ બાય, ટેક કેર. આજની જે વસ્તુ થઈ પ્લીઝ તમે નોટ ડાઉન છે કરી લેજો.